ફ્રેન્ડ્સ, આપણે સંભારા તો ઘણા બધા ખાતા હોઈએ છીએ. કોબીજનો છે, ગાજરનો છે, લોટવાળા મરચાંનો છે. પણ આજે તમને યુનિક સંભારો આજે બનાવીને બતાવું છું. એકચ્યુઅલી આ મારા વાઈફની રેસીપી છે, એને મને શીખવાડી છે. તો આજે આપણે દૂધીનો સંભારો બનાવીશું, દૂધી અને મરચાંનો. ફ્રેન્ડ્સ, આ એકવાર તમે બનાવો ડેફિનેટલી તમે મને યાદ કરશો ખરેખર. તો બહુ જ એક્સ્ટ્રીમલી ક્વિક બની જાય છે ને, કંઈ જાજા ઇન્ગ્રીડિયન્ટ્સ બી નથી જોતા. તો દૂધી અને મરચાં. તો સૌથી પહેલાં દૂધી છોલી લઈએ. છોલી અને હવે આપણે ઝીણી ઝીણી કાપી લઈએ. અને ફ્રેન્ડ્સ, બીજું કહેવાનું કે તમારે જો બહુ જાડી હોય, બી ઝાઝા મોટા હોય તો એ ન લેતા, તમે વ્હાઈટ જ પાર્ટ યુઝ કરજો. મારે એકદમ કૂણા બી છે એટલે હું લઉં છું. ઓકે, તો હવે પતલી પતલી આપણે એને સ્લાઇસ કરી નાખીએ અહીંથી. સો આવી રીતે આપણે દૂધી જો આવી રીતના સ્મોલ ક્યુબ્સમાં કરી નાખેલી છે અને મરચાં લીધેલા છે. તીખાશ તમારી ઉપર છે કેટલી મરચાંની લ્યો. હવે આપણે સીધું કુકિંગ કરવાનું છે. તો એકદમ સ્મોલ પેન મેં લીધું છે જો આવી રીતે, અને એમાં થોડું તેલ એડ કર્યું છે. હવે સૌથી પહેલાં આપણે મેથી દાણા એ નાખીશું. ઓકે, આટલી ક્વોન્ટિટીમાં આટલા જ નાખું છું અને થોડા એને ક્રેકલ થવા દઈશું. તમે હિંગનો બી ઉપયોગ કરી શકો છો જો તમારે હિંગ તમે ખાતા હોય તો. અને ફ્રેન્ડ, જો આપણા મેથી દાણા હવે બ્રાઉન થઈ ગયા છે, હવે હું રાઈ થોડી એડ કરું છું. રાઈ કકડે એટલે આપણે ચપટી હળદર, અને ઇન્સ્ટન્ટ જ આપણે હળદર એડ કરી દઈશું ચપટી જેટલી. અને બસ થોડું આપણે એકવાર આમ મિક્સ કરી અને આપણે દૂધી અને મરચાં બંને એડ કરી દઈશું. અને બંને એડ કર્યા પછી ફ્રેન્ડ્સ થોડી ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને થોડું સોલ્ટ ટેસ્ટ અનુસાર, અને આપણે કુક કરીશું આવી રીતે. જો ફ્રેન્ડ્સ, કેટલો અત્યારથી સરસ એકદમ કલરફુલ લાગે છે. એકચ્યુઅલી આ શાક નથી, આ સંભારો છે ફ્રેન્ડ્સ. તો આપણે એકદમ ઝીણી ઝીણું સુધાર્યું છે અને કુકિંગ થતાં બી આને વાર નહીં લાગે. અને આપણે ક્રન્ચી રાખવાનું છે, એકદમ ગળી જાય ત્યાં સુધી કુક નથી કરવાનું. અને ફ્રેન્ડ્સ, આપણે બસ થોડો હવે ચડવા દઈશું. કલર જોવો તમે ફ્રેન્ડ્સ કેટલો મસ્ત લાગે છે, કેટલું ટેમ્પટિંગ લાગે છે. લાઈક આઈ સેડ ફ્રેન્ડ્સ, મારી રેકમેન્ડેશન ઉપર પ્લીઝ તમે એકવાર બનાવજો. ક્વિક બની જશે, કોઈ બધું ડુંગળી લસણ વગરનું છે, સાત્વિક છે એકદમ, અને ખાવામાં બી ખૂબ જ હલકું રહેશે. સો ફ્રેન્ડ્સ, લગભગ આપણે 2 મિનિટ જેવું કૂક કર્યું છે. હવે એક મસાલો આપણે એમાં એડ કરવાનો છે, એ છે ધાણા જીરું. બસ, બીજો આમાં કોઈ એકચ્યુઅલી મસાલો તમારે એડ નથી કરવાનો. ઇફ યુ વિશ તમારે થોડું એડવેન્ચરસ થવું હોય તો તમે ટચ ઓફ શુગર તમે એડ કરી શકો છો. ઇટ્સ અપ ટુ યુ. બસ, ધાણા જીરું આપણે ઓલવેઝ લાસ્ટમાં એડ કરવાનું હોય છે, જેથી એકદમ કાળું ન થઈ જાય અને કડવાશ ના પકડી લઈએ. એટલે આપણે બસ જો એકદમ લાસ્ટ સ્ટેજ ઉપર એડ કર્યું, થોડું કુકિંગ કરી, અને બસ હવે આપણો સંભારો કમ્પ્લીટલી રેડી છે. આપણે એકદમ હવે હોટ સર્વ કરીએ. તો બસ ફ્રેન્ડ્સ, જો આપણે એકદમ ગરમા ગરમ હવે સર્વ કરી લઈએ. હું તો ફ્રેન્ડ્સ, મારો એટલો ફેવરિટ છે કે હું શાકની મારે ઘણીવાર જરૂર જ ના પડે, હું આ જ એકચ્યુઅલી જમી લઉં છું. હિયર વી આર ફ્રેન્ડ્સ, આપણો દૂધીનો સંભારો હવે કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે જમવા માટે. તો ફ્રેન્ડ્સ, આપ બી આ ઘરે બનાવો અને અમને જણાવો તમને કેવી રેસીપી લાગી. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. ગુડ બાય.